Sleep is near to zero when there is no load on the motor. મોટર ઉપર જ્યારે કોઈ પણ લોડ ના હોય ત્યારે સ્લીપ 0 હશે. મોટર જે ઉપર જ્યારે સ્ટેન્ડ સ્ટીલમાં હશે ત્યારે સ્લીપ 1 હશે. બરાબર છે. તો આ હતી સ્લીપ એન્ડ ડેવલપ ટોર્કની ડેફિનેશન. હવે 3 ફેઝ ઇન્ડક્શન મોટરના એડવાન્ટેજીસ ઘણા બધા છે. જોઈએ તો સ્મૂથ પાવર ટ્રાન્સફર, એકબીજા પર પાવર ટ્રાન્સફર સ્મૂથલી થઈ શકે. પાવર ઓલમોસ્ટ કોન્સ્ટન્ટ ઇન 3 ફેઝ સિસ્ટમ, એકબીજાથી 120 અંશના ખૂણે ડિસ્પ્લેસમેન્ટ હોય છે, એટલે પાવર ઓલમોસ્ટ કોન્સ્ટન્ટ રહે છે. પાવર પલ્સેટ્સ ઇન એ સિંગલ ફેઝ મોટર. હવે એડવાન્ટેજીસ, આ એડવાન્ટેજ છે સિંગલ ફેઝ મોટરની કમ્પેરમાં છે. આ પાવર પલ્સેટ થાય છે. સિંગલ ફેઝ મોટરમાં પાવર પલ્સેટ થાય છે, જ્યારે 3 ફેઝ મોટરમાં પાવર પલ્સેટ થતો નથી. બીજો એડવાન્ટેજ છે સિમ્પલ કન્સ્ટ્રક્શન. આ મોટરમાં કોઈ પણ જાતના બ્રશિસ ઓર હાયર મેન્ટેનન્સ પાર્ટ જે મેન્ટેનન્સ વખતે વધારે યુઝ થાય એ યુઝ થતા નથી. એટલા માટે 3 ફેઝ ઇન્ડક્શન મોટર છે એનું કન્સ્ટ્રક્શન એકદમ સિમ્પલ છે. હવે આ હતા એના એડવાન્ટેજીસ. ડિસએડવાન્ટેજીસ જોઈએ તો કેન નોટ બી ઇઝીલી કંટ્રોલ સ્પીડ. હવે 3 ફેઝ ઇન્ડક્શન મોટરની સ્પીડ કંટ્રોલ કરવા માટેની અલગ અલગ મેથડ છે, બિકોઝ એને એક્સટર્નલ પેરિફેરી સાથે જોડી શકાતી નથી. એમાં કોઈ પણ જાતના ચેન્જીસ કરી શકાતા નથી, અને સ્પીડ કંટ્રોલ કરવું એ થોડુંક ડિફિકલ્ટ ટાસ્ક છે. ઇઝીલી સ્પીડ કંટ્રોલ નથી કરી શકાતી સિંગલ ફેઝ મોટરની જેમ. હવે ઇન્ડક્શન મોટરની ટોર્ક સ્પીડ કેરેક્ટરિસ્ટિક, સ્ટાર્ટિંગ ટોર્ક એનું હાઈ હશે. બરાબર છે. સ્ટાર્ટિંગ ટોર્ક છે, બરાબર છે, ત્યાંથી સ્લાઇટલી ઇન્ક્રીઝ જ હશે. ટોર્ક અને સ્લીપ કેરેક્ટરિસ્ટિક છે, ટોર્ક સ્પીડ કેરેક્ટરિસ્ટિક છે. બરાબર છે. અહીંયા વાય અક્ષ ઉપર ટોર્ક આપેલું છે, એક્સ અક્ષ ઉપર સ્પીડ આપેલી છે. 1800 આરપીએમની રેટેડ સ્પીડ છે. સપોઝ તમારું સ્ટાર્ટિંગ ટોર્ક 100 ન્યૂટન ઇન્ટુ મીટર છે, then slightly increasing, then slightly decreasing. Suppose starting torque is developed when n is equal to 0. મોટરની એકચ્યુઅલ સ્પીડ 0 છે, તો આ કેસમાં અપ્રોક્સિમેટલી 100 ન્યૂટન ઇન્ટુ મીટર સ્ટાર્ટિંગ ટોર્ક હશે. બરાબર છે. સ્ટાર્ટિંગ ટોર્ક આ હતી ટોર્ક. હવે બ્રેકર ટોર્ક, જે મોટર હાઈએસ્ટ ટોર્ક ઉત્પન્ન કરે છે, સ્લાઇટલી ઇન્ક્રીઝ થતું ક્યારેય પણ ડિક્રીઝ થશે ત્યારે ઘટવાનું ચાલુ કરશે, એને કયું ટોર્ક કહેવાશે? બ્રેક ઓવર ટોર્ક, કે મોટરની સ્પીડ ચેન્જ થશે. બરાબર છે. અને મોટરની સ્પીડ ચેન્જ થશે અને આ ટોર્કને કહેવાશે બ્રેક ઓવર ટોર્ક. હવે ઓપરેટિંગ રેન્જ, આ મોટર ટોર્કની ઓપરેટિંગ રેન્જ 0 થી 100 ન્યૂટન ઇન્ટુ મીટર હોય છે. બરાબર છે. સ્ટાર્ટિંગ ટોર્ક ઇઝ ડેવલપ વેન n ઇઝ ઇક્વલ ટુ 0 આરપીએમ. ઇન ધીસ કેસ એપ્રોક્સિમેટલી 100 ન્યૂટન ઇન્ટુ મીટર. આ મોટરની 100 ન્યૂટન ઇન્ટુ મીટરની ટોર્ક સ્પીડ કેરેક્ટરિસ્ટિક છે, જે એની ઓપરેટિંગ રેન્જ છે. બ્રેક ઓવર ટોર્ક કે જ્યાંથી ડાયરેક્શન ચેન્જ કરે છે, વધતું હોય ઘટતું રહેશે. બરાબર છે. બરાબર છે. તો આ હતી ઇન્ડક્શન મોટરની ટોર્ક સ્પીડ કેરેક્ટરિસ્ટિક્સ. હવે સ્લીપ સ્પીડ અને રોટર વોલ્ટેજ ફ્રીક્વન્સી. સ્લીપ સ્પીડની ડેફિનેશન જોઈએ તો ડિફરન્સ બિટવીન ધ સ્પીડ ઓફ રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ એન્ડ રોટર ઇઝ કોલ્ડ સ્લીપ સ્પીડ. આપણે પ્રિવિયસલી જોઈ ગયા છીએ, છતાં પણ સ્લીપ સ્પીડની ડેફિનેશન ns માઇનસ nr. સ્લીપની સ્પીડમાંથી ns છેદમાં છે એ કાઢી નાખ્યો છે. એન્ડ nsl ઇઝ ઇક્વલ ટુ સ્લીપ સ્પીડ. આ બે પ્રકારના મેગ્નેટિક ફિલ્ડ હોય, રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ અને રોટરનું મેગ્નેટિક ફિલ્ડ. બે વચ્ચેનો ડિફરન્સ જે હોય એને શું કહેવાય? સ્લીપ સ્પીડ. બરાબર. સ્લીપ સ્પીડ ઇન્ક્રીઝિસ એઝ ધ લોડ ઇન્ક્રીઝિસ એન્ડ રોટર ફ્રીક્વન્સી ઇઝ અ ફંક્શન ઓફ સ્લીપ. રોટર ફ્રીક્વન્સી કોનું ફંક્શન છે? સ્લીપનું ફંક્શન છે. તો બરાબર છે. ns ઇક્વલ ટુ 120f/p જોયું, પરંતુ અહીંયા રોટર ફ્રીક્વન્સી છે. રોટર ફ્રીક્વન્સીનું ડિફિનેશન શું થશે? fr ઇક્વલ ટુ s ઇન્ટુ pns ડિવાઈડ બાય 120. અહીંયા એક s વધારાનો એડિશનલ આવેલો છે. બરાબર છે. ns ઇક્વલ ટુ સિંક્રોનસ સ્પીડ, ps ઇક્વલ ટુ પર યુનિટ સ્લીપ, fr ઇક્વલ ટુ ફ્રીક્વન્સી ઓફ રોટર ઇન્ડ્યુસ્ડ વોલ્ટેજીસ. બરાબર છે. તો આ હતું રોટર વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સીનો રિલેશન. બરાબર છે. હવે એનો સ્ટાર્ટિંગ એન્ડિંગ જોઈએ તો વેન n ઇક્વલ ટુ 0, રોટરની સ્પીડ 0 છે ત્યારે સ્લીપની વેલ્યુ શું હશે? 1 હશે. ત્યારે રોટર ફ્રીક્વન્સીની વેલ્યુ, સ્લીપની વેલ્યુ અહીંયા 1 મૂકશો તો p ઇન્ટુ ns ઇન્ટુ 1 ઇક્વલ ટુ f સ્ટ્રેટર ઇક્વલ ટુ fbr.
સ્ટેટર વોલ્ટેજ ફ્રીક્વન્સી એન્ડ બ્લોક રોટર ફ્રીક્વન્સી આ બધું સરખું થશે. બરાબર છે. ક્યારે કે રોટરની સ્પીડ 0 હશે ત્યારે બધી ફ્રીક્વન્સી સેમ થશે. બરાબર. સ્ટેટર વોલ્ટેજ ફ્રીક્વન્સી અને બ્લોક રોટર ફ્રીક્વન્સી પણ સેમ જ થશે. જ્યારે સ્લીપની વેલ્યુ 1 અને રોટર સ્પીડની વેલ્યુ 0. બરાબર છે. At startup, stator voltage frequency and rotor voltage frequency are equal. સ્ટાર્ટિંગમાં સ્ટેટર વોલ્ટેજ ફ્રીક્વન્સી અને રોટર વોલ્ટેજ ફ્રીક્વન્સી આપણે ઉપર જોયું એ પ્રમાણે બે સેમ હશે. ઇન ઓપરેશન સ્લીપ ઇઝ નોટ ઇક્વલ ટુ 1. જ્યારે સ્લીપની વેલ્યુ 1 ના હોય ત્યારે એફ આર ઇક્વલ ટુ એસ એફ બી આર. બરાબર. રોટર ફ્રીક્વન્સી બરાબર સ્લીપ ઇન્ટુ બ્લોક રોટર ફ્રીક્વન્સી. નાવ induced voltage Vmax is at S equal to 1. મેક્સિમમ વોલ્ટેજ ઇન્ડ્યુસ ક્યારે થાય? S equal to 1 હોય ત્યારે. S equal to 1 ક્યારે હશે? રોટરની સ્પીડ 0 હશે ત્યારે. તો રોટર વોલ્ટેજ કેટલા થશે? S into BR. બરાબર છે. ER equal to voltage induced in the rotor at slip S. બરાબર છે. S સ્લીપ હોય ત્યારે રોટરમાં જે ઇન્ડ્યુસ થતા EMF હોય ત્યારે. EBR equal to voltage induced in the, with n equal to 0. બ્લોક રોટર ટેસ્ટ હશે ત્યારે n equal to 0 થાય ત્યારે રોટરમાં કેટલા વોલ્ટેજ ઉત્પન્ન થાય તે રિલેશન છે. હવે મોટર રોટર સર્કિટ મોડેલ છે. આ મોટર રોટર સર્કિટ મોડેલમાં મોટરનું સર્કિટ મોડેલ કઈ રીતે ડ્રો કરવું. મોટરને રેઝિસ્ટન્સ હોય, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ હોય. ઇન્ડક્ટિવ રિએક્ટન્સ XL ડિપેન્ડ્સ ઓન F. સો F ને કઈ રીતે ડિપેન્ડ કરે? XR ની તમને ખબર છે 2πfl. બરાબર છે. 2πfl તો 2πfr ઇન્ટુ LR. બરાબર. ઇન્ડક્ટિવ રિએક્ટન્સ પ્લસ રેઝિસ્ટિવ રિએક્ટન્સ. હવે આ આપણને FR ની વેલ્યુ આપણે પ્રીવિયસલી મેળવી લીધી છે 2π ઇન્ટુ S ઇન્ટુ FBR ઇન્ટુ LR. બરાબર છે. આ પ્રીવિયસલી ઇક્વેશનમાં આપણે જોયું બ્લોક રોટર ફ્રીક્વન્સી વાળું. બરાબર છે. તો XR ઇક્વલ ટુ S ઇન્ટુ XBR. સિંક્રોનસ રિએક્ટન્સ કયો થશે? બ્લોક રોટર ફ્રીક્વન્સી વાળો. રોટર રિએક્ટન્સ ઇન ટર્મ્સ ઓફ બ્લોક રોટર ઇન્ડક્ટન્સ. તો આ XBR વાળો સિંક્રોનસ રિએક્ટન્સ હશે. મોટરનું સર્કિટ મોડેલ કઈ રીતે ડ્રો કરવાનું? સ્ટેટર સર્કિટ પેલા અહીં એઝ ઇટ ઇઝ ડ્રો કરી નાખવાની. પછી અહીં રોટર સર્કિટ ડ્રો કરવાની. અહીં ઇન્ડ્યુસ થતો EMF આપણને ખબર જ છે કેટલો હશે? S ઇન્ટુ EBR. બરાબર છે. રોટર રેઝિસ્ટન્સ અને સિંક્રોનસ રિએક્ટન્સ અને I ઇન્ટુ R. તો આ હતી મોટરની સર્કિટ મોડેલ. તો હવે રોટરનો ઇમ્પિડન્સ કેટલો થશે? ZR બરાબર RR પ્લસ J XR. બરાબર છે. RR પ્લસ J ઇન્ટુ S ઇન્ટુ XBR. તો આ મોટરનું સર્કિટ મોડેલ થશે. બરાબર છે. તો મોટરનું સર્કિટ મોડેલ થશે. તો IR બરાબર S ઇન્ટુ EBR ના છેદમાં RR પ્લસ J XR. તો એની કિંમત મૂકો S ઇન્ટુ EBR ઇન્ટુ R પ્લસ J મલ્ટીપ્લાઇડ બાય S મલ્ટીપ્લાઇડ બાય X ઇન્ટુ BR. અહીંયા XR ની કિંમત રિપ્લેસ કરેલી છે. બરાબર છે. XR ની કિંમત રિપ્લેસ કરેલી છે. હવે મોટરનું સર્કિટ મોડેલ છે. આ સમ એલ્જીબ્રા ગિવ્સ. આ એલ્જીબ્રા ઉપરથી શું મળશે? IR ની વેલ્યુ મળશે. રોટર કરંટની વેલ્યુ શું થશે? EBR ના છેદમાં RR બાય S પ્લસ J ઇન્ટુ XBR. રોટર કરંટ ડિપેન્ડ્સ ઓન ધ સ્લીપ. અહીંયા રોટર કરંટના ઇક્વેશનમાં જુઓ સ્લીપ આપેલી છે વિચ ઇઝ રિલેટેડ ટુ મોટર સ્પીડ. હવે રોટર કરંટ કોને ડિપેન્ડ કરે? સ્લીપ ઉપર. અને સ્લીપ કોના ઉપર ડિપેન્ડ કરે? રોટરની સ્પીડ ઉપર. તો ફેઝ એંગલ ઓફ ZR ડિપેન્ડ્સ ઓન. હવે ZR નો ફેઝ એંગલ ડિપેન્ડ્સ ઓન સ્લીપ. એટલે કે R જેમ ચેન્જ થાય એમ ફેઝ એંગલ ચેન્જ થશે. સો ઇમ્પિડન્સ એંગલ એન્ડ FP changes with the motor speed. પાવર ફેક્ટર પણ ચેન્જ થશે. ધીસ મીન્સ રોટર કરંટ મેગ્નિટ્યુડ એન્ડ ફેઝ એંગલ ચેન્જીસ વિથ સ્પીડ. બરાબર. રોટર કરંટનું મેગ્નિટ્યુડ IR નું માપ અને એનો એંગલ કોની ચેન્જ થશે? S ની જેમ વેલ્યુ ચેન્જ થશે એમ IR નું માપ અને એનો એંગલ ચેન્જ થશે. રોટર કરંટનું મેગ્નિટ્યુડ જોઈએ તો મોડ F IR ઇક્વલ ટુ E ઇન્ટુ BR. ને આનું સ્ક્વેર રૂટ ઓફ RR સ્ક્વેર અપોન A સ્ક્વેર પ્લસ XBR સ્ક્વેર. રોટર કરંટ ફેઝ એંગલ લેવો હોય તો આનું ટેન ઇનવર્સ લઈ લેવાનું. ટેન ઇનવર્સ XBR અપોન RR ઇન્ટુ RR બાય S. હવે રોટર પાવર ફેક્ટર એટલે કોસ થીટા કોસ ફાઈ. F પાવર ફેક્ટર કોસ ફાઈ 1. રોટર પાવર ફેક્ટર કોસ થીટા R.
ફેઝ એંગલ મળી જાય એના ઉપરથી પાવર ફેક્ટર મળશે. તો આ રોટરનું સર્કિટ મોડેલ હતું. હવે એને સર્કિટ મોડેલ ઉપરથી સ્લીપની ને સ્પીડની કેરેક્ટરિસ્ટિક જોઈએ. સ્લીપની વેલ્યુ કેટલી હશે? એક્સ અક્ષ ઉપર 0.00 થી 1 સુધીની સ્લીપની વેલ્યુ હશે. વાય અક્ષ ઉપર સ્પીડની વેરિએશન હશે. બરાબર. રોટર કરંટ એન્ડ ઇમ્પિડન્સ એંગલ, જે એંગલ છે ઇમ્પિડન્સ એંગલ એ છે. આ રોટર કરંટની વેલ્યુ આઈઆર રેડ લાઇન વડે દર્શાવેલી છે અને એંગલની વેલ્યુ ડિગ્રીમાં છે, થીટા એંગલ વડે દર્શાવેલી છે, બ્લુ લાઇન વડે દર્શાવેલી છે. તો આ હતું રોટર શિફ્ટ, રોટર ફેઝ શિફ્ટ કઈ રીતે હશે, એની રેન્જ કેટલી છે? તો કે રેન્જ આ 0 થી 20 સુધીની છે. બરાબર છે. પછી રોટર કરંટની રેન્જ શું છે? તો કે 0 થી 20 સુધી. બરાબર છે. ઇન્ડક્શન મોટર એર ગેપ પાવર, ઇન્ડક્શન મોટરમાં જે એર ગેપ રહે છે એમાં કેટલો પાવર હશે? ડિફાઇન્ડ પાવર ટ્રાન્સફર અક્રોસ ધ એર ગેપ ઇન ઇન્ડક્શન મોટર. બરાબર છે. આ રીતનો ક્વેશ્ચન આવે તો એ ક્વેશ્ચન કઈ રીતે ડિફાઇન કરવો? તો એસ એર ગેપ બરાબર ઈ બ્લોક રોટર ઇન્ટુ આઈઆર. બરાબર છે. આ આઈઆર કોન્જ્યુગેટ છે. આ ડેફિનેશન, કોઈ પણ પાવર હોય તો વોલ્ટેજ મલ્ટીપ્લાય બાય કરંટ. બરાબર છે. ઈબીઆર બરાબર ઈબીઆર ઇન્ટુ એંગલ 0, આઈઆર બરાબર આઈઆર ઇન્ટુ એંગલ માઇનસ થીટા આર, બીકોઝ લેગિંગ પાવર ફેક્ટર. બટ ઇન રેક્ટેન્ગ્યુલર ફોર્મ, આ પોલાર ફોર્મ હતું તો રેક્ટેન્ગ્યુલર ફોર્મમાં કઈ રીતે થશે? ઈબીઆર મોડ આઈઆર ઇન્ટુ કોસ થીટા આર પ્લસ જે ઇન્ટુ ઈબીઆર ઇન્ટુ આઈઆર ઇન્ટુ સાઇન થીટા આર. આપણે સિમ્પલ એક્સ પ્લસ જેવાયના ફોર્મમાં કરીએ તો એક્સ કોસ થીટા પ્લસ જે સાઇન વાય જે સાઇન થીટા, એ ફોર્મમાં આપણે રેક્ટેન્ગ્યુલર ફોર્મમાં કર્યું, કોસ થીટા અને સાઇન થીટા. બટ વિથ ધ ફોલોઈંગ કમ્પોનન્ટ્સ, પી ગેપ ઇક્વલ ટુ, જો એકચ્યુઅલ પાવર હશે તો એને રિયલ પાવર પીઆર ને કહેશું, જે કોસ થીટા વાળું ટર્મ છે. રિએક્ટિવ પાવર ક્યુ ગેપ ને કહેશું, એ સાઇન થીટા વાળું ટર્મ છે. તો ઈબીઆર ઇન્ટુ આઈઆર ઇન્ટુ કોસ થીટા આર જે રિયલ કમ્પોનન્ટ છે, ઇમેજનરી કોઈ પાર્ટ્સ આવતો નથી. જ્યારે ક્યુ રિએક્ટિવ પાવર કયો હશે એર ગેપમાં? ઈબીઆર ઇન્ટુ આઈઆર ઇન્ટુ સાઇન થીટા આર. હવે પી ગેપને શું કહેશે? એક્ટિવ પાવર પ્રોવાઇડિંગ ધ શાફ્ટ પાવર, ફ્રિક્શન એન્ડ વિન્ડેજ એન્ડ રેઝિસ્ટન્સ લોસીસ, જે શાફ્ટ પાવર પ્રોવાઈડ કરે છે, ફ્રિક્શન પ્રોવાઈડ કરે છે, વિન્ડેજ લોસીસ, રોટર રેઝિસ્ટિવ લોસીસ, તેને એક્ટિવ પાવર કહેવામાં આવે છે. હવે રિએક્ટિવ પાવર કોને કહેવામાં આવે છે? ઓસિલેટ્સ અક્રોસ ધ એર ગેપ. એર ગેપમાં જે ઓસિલેશન થાય એની અક્રોસમાં આ રિએક્ટિવ પાવર પ્રોડ્યુસ થાય છે. બરાબર છે. રોટર પાવર ફેક્ટર અને એનું મેગ્નિટ્યુડ આઈઆર ડિટરમાઇન ધ ગેપ બિટવીન ધ એક્ટિવ પાવર પી એન્ડ ઈબીઆર ઇઝ એઝ્યુમ ટુ બી કોન્સ્ટન્ટ. આ પી એર ગેપ છે એ એક્ટિવ પાવર કોન્સ્ટન્ટ એઝ્યુમ કરવામાં આવે છે, બીકોઝ ઇટ ઇઝ પ્રોપોર્શનલ ટુ ફ્લક્સ ડેન્સિટી. ફ્લક્સ ડેન્સિટી ઓલવેઝ કોન્સ્ટન્ટ હોય એટલા માટે આ કોન્સ્ટન્ટ ધારવામાં આવે છે. બરાબર છે. એક્ટિવ પાવર અક્રોસ ધ એર ગેપ, એર ગેપની અક્રોસમાં એક્ટિવ પાવર છે એના બે કમ્પોનન્ટ પડે છે, એક પી મિકેનિકલ પ્લસ પી રોટર કુપર લોસીસ. નાવ થ્રી ફેઝ રોટર લોસીસમાં રોટર કંડક્ટર લોસીસ, એક્ટિવ પાવર કન્વર્ટેડ ટુ શાફ્ટ પાવર, એ પી મિકેનિકલ કહેવાશે, મિકેનિકલ અને રોટર કંડક્ટર લોસીસ. બરાબર છે. ટોટલ થ્રી ફેઝ રોટર લોસીસ હોય છે. બરાબર છે. તો રોટર કોપર લોસીસ કઈ રીતે હોય છે? 3 ઇન્ટુ આઈઆર ઇન્ટુ આઈ સ્ક્વેર આર ઇન્ટુ આર આર. બરાબર છે. આ થ્રી ફેઝ રોટર લોસીસ હોય છે. બરાબર છે. હવે એક્ટિવ પાવર અક્રોસ ધ એર ગેપ, એને સમજવા માટે એક સર્કિટ ડ્રો કરેલી છે. અહીંયા આપણે સ્ટેટર સર્કિટ છે, રોટર સર્કિટમાં એસ ઇન્ટુ ઈબીઆર, સ્લીપને મલ્ટીપ્લાય કરવાનું છે. અહીં રોટર રેઝિસ્ટન્સ છે, અહીં સિંક્રોનસ રેઝિસ્ટન્સ છે અને અહીંયા કરંટ, રોટર કરંટ આઈઆર દર્શાવેલો છે. ટોટલ ગેપ પાવર બરાબર પી ગેપ ઇક્વલ ટુ 3 ઇન્ટુ આઈ વન સ્ક્વેર આર વન અપોન એસ. આ ટોટલ ગેપ પાવર છે. એર ગેપની અક્રોસમાં જે પાવર છે એ આ છે. બરાબર છે. એક્ટિવ પાવર અક્રોસ એર ગેપ. બરાબર છે. સ્લીપ ઇઝ રિલેટેડ ટુ ધ અમાઉન્ટ ઓફ મિકેનિકલ પાવર લોડ ઓન ધ મોટર. સો મોર મિકેનિકલ લોડ, more active power across the air gap. Combine power balance equation with the definition P gap and PRCL. બરાબર છે. P max equal to 3 IR square into RR into 1 minus S upon S. બરાબર છે. હવે એક્ટિવ પાવર અક્રોસ ધ એર ગેપ,
રોટર રેઝિસ્ટન્સ ઇફેક્ટ ધ અમાઉન્ટ ઓફ મિકેનિકલ પાવર ડેવલપ. રોટર રેઝિસ્ટન્સ કઈ રીતે ઇફેક્ટ કરશે? મિકેનિકલ પાવર જે ડેવલપ થાય શાફ્ટમાં એને અફેક્ટ કરશે. સો ડિવાઈડ આર બાય એસ ઇન્ટુ ટુ પાર્ટ્સ, રોટર લોસ રેઝિસ્ટન્સ એન્ડ રોટર રેઝિસ્ટન્સ ધેટ રિપ્રેઝેન્ટ્સ ધ મિકેનિકલ લોસીસ. અહીંયા બે પાર્ટ્સ પડશે. આર બાય એસ કરશે એટલે આર આર ઇન્ટુ 1 માઇનસ એસ અપોન એસ પ્લસ આર આર. જો અહીંયા આર આર છૂટો પડે છે, બરાબર છે. એક્ટિવ પાવર અક્રોસ ધ એર ગેપ, અહીંયા ફ્લક્સ આવશે, અહીંયાથી બેક EMF ઉત્પન્ન થશે, અહીં કરંટ આઈઆર ઇન્ડ્યુસ થશે, રોટર રેઝિસ્ટન્સ, સિંક્રોનસ રેઝિસ્ટન્સ ને અહીંયા જે એક્સ્ટ્રા એડિશનલ પાવર મળેલો છે આર આર ઇન્ટુ 1 માઇનસ એસ અપોન એસ. આ રોટર સર્કિટનું પર ફેઝ મોડલ ઓફ ધ રોટર છે, બરાબર છે. તો આ હતું અત્યાર સુધીનો એક્ટિવ પાવર અક્રોસ ધ એર ગેપ. થેન્ક યુ વેરી મચ.